હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિંજલ્સ કિચનમાં તમારું સ્વાગત છે. તો અત્યારે માર્કેટની અંદર લીલી તુવેર મળવા લાગી છે, તો મને થયું કે ચલો આજે એની રેસીપી તમારી સાથે શેર કરું. અને લીલી તુવેરનું શાક બધાને ભાવતું હોય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો એકવાર મારી આ રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. ખૂબ જ આસાનીથી અને ખૂબ જ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ જશે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ આપણે કુકરની અંદર તેલ લેશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થશે એટલે સૌ પ્રથમ આપણે એની અંદર જીરું ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો તેલ ગરમ થવા આવ્યું છે, તો પહેલાં આપણે અહીંયા જીરું ઉમેરી દઈશું. તો મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલું જીરું લીધું છે. જીરું જેવું પાકી જશે તો સાથે આપણે લસણ ઉમેરી દઈશું. લસણથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લસણને બ્રાઉન રંગનું થવા દઈશું. જો તમને લસણ ના ભાવતું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે અહીંયા થોડી હિંગ ઉમેરીશું અને થોડી હળદર ઉમેરી દઈશું. હિંગ અને હળદર ઉમેર્યા પછી એક મીડિયમ સાઇઝનું ટમેટું આ રીતે ઝીણું કટ કરી દીધું છે, એને આપણે ઉમેરી દઈશું. ટમેટું ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. લીલી તુવેરની સિઝનની શરૂઆત ધીમે ધીમે થઈ ગઈ છે, માર્કેટમાં મળવા લાગી છે, તો મને થયું કે ચલો આજે એની રેસીપી તમારી સાથે શેર કરું. તો અહીંયા તમે જોઈ શકો છો ધાણા જીરું પાવડર ઉમેરી દીધો છે અને 1/2 ચમચી જેટલી લસણવાળી ચટણી ઉમેરી દેશું. એની તમને રેસીપી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ ઓછી વધતી કરી શકો છો. સાથે લાલ મરચાંનો જે રેગ્યુલર પાવડર છે એ થોડો 1/2 ચમચી જેટલું ઉમેર્યું છે અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અને અહીંયા આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચાનો પાવડર ઉમેર્યો છે. બધી વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી દઈશું એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જશે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને લીલી તુવેરને મેં ફોલીને 1-2 પાણીએ ધોઈ લીધી હતી, તો લીલી તુવેરને આપણે આ સમય ઉપર ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. 1-2 મિનિટ જેવું આપણે તેલમાં લીલી તુવેરને પકાવી લઈશું. આ જ રીતે તમે અહીંયા જોઈ શકો છો આ રીતે આપણે મિક્સ કરી અને 1-2 મિનિટ જેવું તેલમાં પકાવી લઈશું. તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો પણ નીચે કમેન્ટ કરીને કહી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો 1-2 મિનિટ જેવું થઈ ગયું છે, તો એકવાર આપણે મિક્સ કરી દઈશું. અને અહીં આપણે ગ્રેવી માટે અને તુવેર પકાવવા માટે પાણી ઉમેરીશું. તમારે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ મુજબ પાણી ઓછું વધતું કરી શકો છો. પાણી ઉમેર્યા પછી આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને 3-4 સિટી થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું, એટલે સરસ રીતે શાક બનીને તૈયાર થઈ જશે. તો અહીં આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દીધું છે અને 3-4 સિટી થાય ત્યાં સુધી શાકને રહેવા દઈશું. જેવી 3-4 સિટી જેવું થઈ જાય એટલે આપણે ચેક કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો ખૂબ જ સરસ એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તુવેર પણ ખૂબ જ સરસ એવી પાકી ગઈ છે અને ખૂબ જ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું હતું. તો હવે આપણે એને એક વાસણની અંદર સર્વ કરી લઈશું. ખૂબ જ આસાનીથી અને એકદમ સરળ વસ્તુએથી બનીને તૈયાર થઈ જશે. તો તમે અહીંયા જોઈ શકો છો છે ને એકદમ જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય અને ખાવામાં પણ એટલું ટેસ્ટી લાગે છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી કેવી લાગી નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો તમને રેસીપી ગમતી હોય તો તમે તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી રેસીપી શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.